જોજે કોક દાડો મારી ભીડ પડે તેથી ભાગતી નહીં, ભીડ પડે ભાગતી નહીં, અમારા ઘટડા મેલતી નહીં ઘડી, પણ જેથી પરમાર કુળની એ માડી ડુબળી વેલા આવે તેથી માવતર મટતી નહીં માં. મારી દાદા પિતામર ના પોકારની, મારી દાદા યરજણ ના કામીની, ખોલડી યાદ ના પાધરની દેવી, મારી આ ધડાની લાકડી મટતી નહીં, મારા ધડાનો ટેકો મટતી નહીં. અને પરમાર પરિવારનો જેથી ભાવ મળે ને અહીંયાના જો કરો હાથ નીચે ધરનો ઢીંગલો ધોળ્યો, આખું પરમાર પરિવાર ભેગું થયું હોય ને આપણો ભૈયાના હાથથી મારી દાદા પિતામહ દાદાની દેવી અર્જુન દાદાની દેવીને હાથ પાડે અને ભલામણા હાથમાં પાતળી બેઠી હોય જો આવીને હોકારો ન દે ને તેથી તો ભાભીની ખાખી લઈ જાય આવી મારી દેવીની વાતો મંડાવે. મારી અમર પિયાલા ના બોલતી દેવી કેવા, મારી રણવીર દસ્યુની દાદા કમલ ના વ્યવહારની દેવીને બોલાવો. હે મને રણના ભોયરા વાલા રે, જવાબ આપો નહીં તેની તો મને દાદા પિતામહની દેવીને ખોટ પડ્યો.
તે અર્જણ દાદાના ખાંભીની માતા બોલ્યો હાલ મારા બાળા હવે હાલ મારા બાળા તારી દેવી બોલું કામનું દે હમારી આવું અને કદાચ એના માથે મારી સોનેલા ડુંગરાની દેવીનો સાંડલો રહી ગયો હોય અને ચામુંડાના હાથ કરું ભલામણા અવસર ચોટેલો મૂકી અને મારા બાપની દેવી ચામુંડા આવે નહીં તો એના નામના સાંડિયા બંધાઈ જાય ભલામણા મારી હોમલા કાસરના ભાલાની દેવી ગઢકોટડાના ઝંડાની દેવી મારી રાતની ભોમની રમનારી દેવી સાંડલો રહી ગયો હોય ને તેને હાથ પાડશું કે હાલ મારી દેવી આજ સોટેલો મૂકીને ખોડિયા ગામમાં બાપને બોલાવું ખમા ચામુંડા પૂજાતી હોય ભલામણા ભાઈ કોઈ વાંધો નહીં બેહી જાઓ મોજત કરવાની કાઈ ઉતાવળા ન થાશો બધું કોઈ નહીં બાકી રહી જાય અને આવો રૂડો અવસર હોય મારી દાદા પિતાંબરના પોકારની દેવી આજ જમવા બેઠી મારી દાદા અર્જુનની દેવી જમવા બેઠી એટલે દાદા આજ રણની દેવીના દર્શન કર્યા પણ હું તો એમ કહું છું કે કદાચ મરદ માતા બેઠી હોય એ મરદ માતાની હારે મરદ બાપ હોય સંભળાય છે ને બોલ્યું બરાબર મરદ માતાની હારે મરદ બાપ બેઠો હોય અને જેદી એમ કહેવાય કે ભીડ પડે ધક પડે અને રણની દેવી ગોતી જડતી ન હોય ને પરમાર કુળ કદાચ એમના કુળની માલિકો હવાશેર ચોખાનો વ્યવહાર થયો હોય હે મારા દાદા અર્જુનના નામના દાદા પિતાંબરના નામના કદાચ હવાશેર ચોખાના હવન કર્યા હોય નૈવેદ્ય કર્યા હોય
અને એક ટપોરો મારો ને કદાચ હાથના પાતાળથી મારી રણની દેવીને ગોતીને નો લાવે તો એ એની ખાંભી લજાય જાય અને આવો કદાચ એ ધીંગાડે લડવા હાલ્યો મારો હોરો હોરો ધીંગાડે લડવા હાલ્યો મારો હોરો હોરો ભોયમાં હાડકા કાળો ડાઘ લાગી જાય ભલા બોલો રણની જય હવે જે ભુવા આવ્યા હોય પંચના ભુવા મહેમાન ભુવા અને આ ભુવાના સ્ટેજ પર ભુવા ધૂણીને હવાની જગ્યા લઈ લીધો એટલે જેથી કરીને ત્યાં ગળદી ન થાય અને એક બીજી વાત કે ભુવા ધૂણવાનું બંધ કરી દીધું હોય અમારે ગાવાનું ચાલુ હોય તો મૂંઝાતા નહીં એ તોય ભુવાને ફરીને ધૂણાવશું આખી લાઈન તૂટી જાય એટલે મોજ જ કરવાની છે કોઈ બાકી નહીં રહી જાય એટલે ચાલુ ને બેન એમ નો કરાતા અને જે ભુવા આવે ને આખું સરનામું આપી દેજો અટક પટક બધું એટલે ખબર પડે હાલો ભુવા સિવાય મહેરબાની કરીને કોઈ ઉપર બેસતા નહીં એ હા મારી ભ્યા હોય ભાગ્યો જાય પાડો પડ સાંડે નહીં મારી ભ્યા હોય ભાગ્યો જાય પાડો પડ સાંડે નહીં
પણ કાતું લઈ ખોળાની માય આજ સોટાડ દેવી તું સાવણી મારી હોમલા ખાસરના ભાલાની ગઢ કોટડાના જડાની મારી કાળિયા ભીલના વાવટાની દેવી એ મારી રાતડી હોમની રમનારી મારી વારમણા મોદળની જ્યાંના કળમાં સોટેલા ડુંગરાની દેવી ચામુંડા બેઠી હોય અને એમ એનો દીકરો બેટા ચામુંડાને હાથ કરે અને સોટેલો સોડે જો હાલી નો આવે તો ભલા મણાય આ મારી સોટીલા ડુંગરાની દેવી મારી સોટીલા ડુંગરાની દેવી મારી સોટીલા ડુંગરાની દેવી મારી સોટીલા ડુંગરાની દેવી બાવા ચામુંડા માળો મોઢાડો પારણામાં માળો મોઢાડો પારણામાં હાલા ગાવડે ઊંચા મોટા હાલા ગાવડે ઊંચા મોટા કોઈના કળ ભાગલે મારી સોટીલા ડુંગરાની દેવી બેઠી હોય ને ભુવાઈને મારવાના હારે લઈને આયા હોય ને એની બાપની દેવી હાકલો કરે ખમા ખમા ભાઈ હવે બીજા કોઈ અવાજ નો કરતા કારણ કે આનો કોઈ ચોપડો ન હોય અને દેવી વેણની દેવી કહેવાય શબ્દની દેવી કહેવાય વેણ વાગે ને તો માં જાગે કદાચ આ ગાતા હોય સિંહમાં પાણી વાળતો હોય ને અહીંયા શબ્દ વાગી જાય તો ચાલુ થઈ જાય નથી માતાનો મેં જોઈ કે નથી તમે જોઈ આ વિશ્વાસની દેવી છે અને એવી મારી સોટેલા ડુંગરાની દેવી બાદ આજ મારી ખોડિયાતના પાદરે કદાચ મારી રણની દેવીનો કદાચ હુકમ થયો હોય હે રૂપિયા વાપરવા ન મળે હો કોઈના ઘરે જઈને તમારી માતાજી આપો એમ નો મેળ પડે પણ જેથી દખ પડે વેદ પડે ને કઈક બાપ વાર્તા થાય ને તેથી માતા મઢડો માંગે અને આવી મારી ચામુંડાને બોલાવું બાપ હે કોઈ વાંધો નહીં ચિંતા ન કરતા બધું આવી જાય મારી હળગ તો લેને હામ કોઈ ઓલા ભૂતડા બધા ભાગ્યા જાય પણ ભૂતડા ને યાલુ ને ભાગ મારી સોટીલા વાળી દેવ સાવડે સોટીલા વાળી કે મને ઓશિયાળા હુડા ગમતા નથી મને ચામુંડાને એકવાર બોલાવી આવન વખત પાળું નહીં તેથી મને ચામુંડાને તાજમ કરતો નહીં જેથી દખ પડે તેથી મને સોટીલા વાળી હાંભળે ખમા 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 મારી ચામુંડા ખમા મારી આ ધડાની લાકડી મળતી નહીં દેવી લખડાનો તે કોમટી જ નહીં ચામુંડ હંમેશા રણના દેહમાં ચામુંડ હંમેશા રણના દેહમાં
તેત્રી કરોડ દેવીમાં 1.5 ગણા ગુણ ગવાતા હોય, 33 કરોડ દેવી ટૂંકા પડે અને જ્યાંના મઢડામાં મેલડી બેઠી હોય, અઢી આખરી બેઠી હોય અને ભલામણા હાથ પાડો અને નાગણ બનીને આવે નહીં તો મેલડી નહીં કોક મળા બેડા ચાલો પણ એટલું કહું છું કે મેલડી લઈને ઈ 33 કરોડ દેવમાં હોવારી નીકળી જાય, વાંચા વાજડાને પાડે અને આટલી નવરી નાચમાં મને ખબર નથી પણ કોઈ ભુવાને સોટને મેલડી બેઠી હોય, કોઈના બાપ દાદા મેલડીના પિયાલા પીતા હોય, તાવા માંડ્યા હોય અને અહીંયા મેલડી શરૂ ન થાય તો બાપ વાજડા ભેળા હાલો અને તેથી છોકરા લૂંટાય તેથી શેની આવે જો કોઈના મઠમાં મારી મેલડી બેઠી હોય તો હાલો વાંચા વાંચી રાત મેલડી મારે બીડીના બંધ મારી દેવી તોડે વાંચા વાંચી રાત મેલડી મારે બીડીના બંધ મારી દેવી તોડે આવી મારી હરિદાદા સોલંકી દેવી ખમા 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 આ દેવી આ મેલડી રમે રે મારી મેલડી રમે લોડા માંડવે મેલડી રમે સમય એમ કહેવાય મહાન ખળીમાં 34 ના દાડે મારો હુરધન બેઠો થઈ જવાબ માંડે મારા હુરાના નાળિયેર લાવો રે મારા હુરાના નાળિયેર લાવો તને ધોળી ધજાયું વાલી દાદા ધોળી ધજાયું વાલી ભલે ગમે દેવાનું વારા ફરતી દેવાનું બધાને પણ મોજ હોય તાર મોજ કરી લેવાની. હા હા દેવી હા કોઈ વાંધો નહીં બાપો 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 વાદીડા ભલ માંડે વાદ વાંઝા ભલ સોટું ચલાવે પણ યજ્ઞ વિશ્વાસી નવી આદિયો નો હોય જેના મઠમાં પૂજાતી હોય મેલડી. હા દેવી હા સોરે મેલાવું તાવડાયું કરતા નમાવું તેલ પણ આવજે મારી અઢી આખરી દેવી આ જગતમાં દેખાડવા કે હે માથે મઠ પડે ને આવ ઢોકડી અઢી શબ્દની અઢી આખરે
બધા ઘણા બાકી આપણે એક સ્પેશિયલ રાઉન્ડ લઈ લઈશું મારો એક કલાક બધાને મોજ કરવા જઈશું